હુડાવન કનાલી બોલ બાપૈયા બનાય આયા દેવી હગતની મનાવતા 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 વાત લાગી ગઈ કરું કરું ભાંગલ મેરો ટૂંકો કરું પણ ભુવા દાદાની થોડીક લાગણી છે ત્યાં પેઢીની દેવીની થોડીક વાર્તા કરી આપણે રાજા યામ સંગના દીકરા જોજો બાપ વાલેસરી વાડી હાંસી બેઠો આખી વાલેસરી વાડી અને માં હગતડીને કહેતો હતો કે મારી ભાંગલ વસ્તી સહીને ધ્યાન રાખજો ભાંગલ વસ્તી થવું હોય ને નથી તો બધા પૂન પાડવા પડે ખાવા પીવામાં ન સડી જવાય ને ભાંગલ એને કહેવાય બાપની વાત દીકરા પાળવા પેલા બાપની વાત દીકરા પાળવા પેલા બાપ દાદા દીકરા નાટક બનાવવાની દેવી અમારી દેવી બાપ દાદા દીકરાને દખ કરવા માંડી રાજા આપસન આશા ફરી તું ગુગલ નો કાઢશો શૈલી ઘડીએ રહ્યો શૈલી ઘડીએ ભુવા દાદા રહ્યો કોણ દાદા આમ છે આખું વેરાટ ભેગું કરી પોતાના દીકરાને ભેગા કરી આયા હગતની આશા ફરી તું ગુગલ નો કાઢશો બદરી હો હવન આપીને દેવીને કહેવા માંડ્યો કે મારી તારે મારે શેલા પેલા રામ એમને મોત ની ખબર પડી જતી જો કેટલું જીવવાનું છે બધી ખબર પડતી અરે રામારી દેવી અરે રામારી દેવી રામારી દેવી ઘરડીઓ બોલવા મીડ્યો રાજા હેમચંદ્ર નો હકની પાવા માથે બેઠી જીવ જાય ને જીવ આવે ને આ બધાને લાગુ પડશે બધાને અને આ બધાને લાગુ પડી ગયું હોત ને ઓહો તો બહુ જામી જતો પણ ઘેરામાં ઘા કર્યું છે ને કોક નથી લાગતું હોય રોજ સાંભળે 24 કલાક પ્રોગ્રામ પછી પાછા આપણને ફોન કરીને કે બહુ મસ્ત ગાયું હોય અજીતભાઈ પણ તે લીધું હું એમાંથી એક શબ્દ તો મને જ મેં આ વસ્તુ લીધી એમાંથી
ની મારી આખો વેલા ભેગું છે ઓલા હાથે દીકરા ભેગા થયા બાપનો જીવ નો જાય ઓલા હાથમાં જે કઈને ખબર ન પડે દેવી હું છે વ્યવહાર હું છે ભાઈ હું છે હગું હું છે બાપની મિલકત હતી ભાઈ કે કમાવા જાય ને તો ખબર પડે કે કેમ કમાવાય એમ ઓલો હાથમાં મોટો તો કેવા માંડ્યો લાય કે કોકને બોલતા આવડતું તો બોલો તો ખરા બાપનો જીવ કેમ જાતો નથી હે બાપનો જીવ કેમ નથી જાતો હાથમાં ને મોટું પૂછ્યું કે ભાઈ તું મોટો છો બોલ ને મને કાંઈ આમાં ખબર પડતી નથી 100 જણાનો વારો આવ્યો ને છેલ્લો હાથમાં નાનો હતો અને બાપની વાતો પૂછવું પડે હે બાપ ક્યાં તારો જીવ રોકાણો ક્યાં તને દ્રૌપદી રહી મને કે મને તારા દીકરાને કે મરી લાગી જાતા જગના પાયે મરી દેવી એ હતકડી માળો શેવતી નહીં મરી દેવી મારું રાખનું રતન મારું રાખનું રતન મારું હૈયાનું માદળિયું મારા બાપા સ્વાચિયા ભાગવલી દેવી મારું હૈયાનું માદળિયું મારા બાપની આ જગ્યામાં મરી દેવી સવરો માનવ નાખી બેઠી મરી દેવી અત્યારે મને સ્વાચી દેવી પાલા ગતિ વળી મરી વેઠું ચાર પૂરી કરી મરી માળાની વેઠું ચાર પૂરી નભરાચીન શેતરીશ નહીં એ નભરાચીન શેતરીશ નહીં મરી બોલો હાથમાં નાનો હતો હા વચ્ચે બાપની બોલી પકડતા આવડી નીતારીને કીધું હું કે તને આ વ્યારટની માલ પર તારો જીવ રહેતો હોય ને તો તારા જીવને મૂર્ખથી કરી દે કોઈ તારી હાથ પડસામાં કોઈ તારો જીવ રોકાતો તો તારી જીવને પારાગતિ દઈ દે પણ નાતીનો જીબાન તો ઉભી નથી થતી જીબાનની વાસા બંધ થઈ તારે દેવીના પાવા હામી નજર કરી રાધા હેમચંદ્ર હાજી સોદા રાહુડાની ધારાવળ થઈ બેટા આ મા મોહને મને કાંઈ ગતિ નથી કે કા કે દીકરા ભલો હોય આખો વ્યારાટ ભલો હોય માયા મિલકત ભલો હોય પણ મને હેમચંદ્ર ક્યાંય રસૂલો આડો નથી મરી હકતડી ને શિવાળ સડશે હેમચંદ્ર જાતા મરી દેવી ને ગોજિયા આવશે કોક મરવાલે શ્રી દીકરીઓ તાવ મરી દેવી મરી દેવી ને શિવાળ સડવા દેશું પણ મારું વ્યારાટ રાખવું પડવા દેશું પણ હા બળન મને બાપ સોચિયા પાગલ દેવી હા બળન મારો સ્વાચિયો મારું હૈયાનું હાથ મારો સ્વાચિયો મારું હૈયાનું હાથ કેવું બન્યું મારા સ્વાચિયા જેવા મને દીકરા વાલા લાગ્યા મને હકતડી ખોડિયાર મને દગાવડી ને મને મ્યાલડી ને મારા સ્વાચિયા જેવા મને દીકરા વાલા લાગ્યા મને આ આધળો પારે વાસવો આ તો જુગનું મનાલ માંડી કાઢી અમર બોલી કરી કાઢી અને મારા સ્વાચિયા ભાંગરનો વ્યવહાર ખવડાવ્યો હો તને સ્વાચિયા જેવા દીકરા એ મજા મરી દેવી એ મને બાપની દેવી તને સ્વાચિયા જેવા દીકરા કે બધા જગનને માલમાં મંગલ ન કરી દઉં ને અને ચાંદનો છોકરીઓ હકતડી ખાઈ કાઢવી
અને સનું જો ગુંજી મને સોચેલી વસ્તુનું કહળ જો ભાગવા દઉં ને તો તમને સોચેલી દેવીને મને હગત લીધો આજે બોલાવો હા મારી હા હાસુ એ મરી દેવી હાસુ મોરઠિયો આ સજા મામન હગતડી ન હા મળી હા ખોડી આવડી અમને ઝીણિયાએ કીધું ને કે કદાચ મારી દેવી હાટો તો મારું ઝીણિયાનું ભલા મોત આવ્યું તો મને ઝીણિયાના પારા કીધી વર્ષે પણ મારી દેવી તું ન જાય જગતમાં તારો ઝીણિયો એ બેઠું કરી બેઠું કરી મળી નહીં પગમાં પગ રખા નહીં હારા વસતર મારા ઝીણિયા લીપે મારા બાપ સ્વાચિયા લીપે ભીખ માંગી મરી ગઈ તારી હાટું એક સુખમાં સ્વાસ્થ્યનું દુઃખ પીડા તા મળી અને અત્યારે ઝીણિયાની માથે દુઃખ છે મને પાગલ ન શેતરથી મેરી દેવી મારી દેવી મને પાપની જાઓ બાપનો જીવ પારા ખેંચે
અને ઓલો હાથમાં નાનો હતો, ખોળામાં મસ્તક રાખીને બાપના માથે હાથ ફેરવીને કીધું, બાપુ કોઈ આગળ તો મને ખબર પડતી નથી, પણ એક વાર તારી જીબાનું ઉચ્ચારણ કરી અને મને નાના ને ક્યાં પણ ના તેલો જીબાન બંધ થઈ ગઈ, શું કરે? પછી ઓલાને ઉગી હાથમાં નાનો હતો એમ કે તારા મા આ જગ્યાની માલપા તારી માયા મિલકતમાં મોહિની નું હોય, તારા વ્યારાટમાં મોહિની નું હોય, અને મારી જેવી હકતરીમાં તારી મોહિની રહી ગઈ હોય. જા આપણા 100 જણા તારી દેવીની વાત નહીં પાડે તો હું હાથમાં નાનો પાડી દઈશ, તારી જીવને પારા ફેંકી દેજો. હોય ક્યાં આવ્યા મારો યા મત દવ્યો જીઓ મારો ગલાટ નાખું પડી ગયું અગલાડી ના ન્યાયમાં કોતારાની નિકળ્યા મારા નિકળ્યા ના ના દેવીનો હજે રોજે ખાવશો. કોઈ એવો વાલો સાહેબ દીકરો થઈ ગયો હોય ને ભુવા દાદા એટલે એને હાંભીરા રાખે. આવો બેઠીયો મન ને મળે, આવો બેઠીયો મન ને મળે મારી દેવી. આખું વ્યારાટ ભેગું થઈ ગયું, હગું વાલું કુટુંબ બાપના દીકરી કે ભાઈ હવે બહુ રખાય નહીં, હવે આને બહાર કાઢો. વ્યારાટમાં પાણી નહીં પીએ કે ખાય નહીં. રાધા યામચંદ્રની નનામી બાંધી ભુવા દાદા અને વ્યારાટ હજી હગતરી હારે હારે વાળી સમસાન ખડી આવી. હગતરી પડકા જઈને ઉભી રહી, બેટા ઉભા રહ્યો મારા દીકરીઓ, એમ અગ્નિ સંસ્કાર ન દેશ. મારા મસનનું મને શેલું મુખ જોઈ લે બાદ, શેલું મુખ જોઈ લે બાદ, અમારી દેવી અમારી દેવી. ભાગી મરી જમણા અમારી દેવી, ભાગી મરી જમણા એ મારો મોભી તાર તૂટ્યો મારી દેવી. મારું વ્યારાટ નો રખુલિયો બધું આવી જાય છે.
હા બાબા મારી દેવી અતારે મન દેવી હા ભાઈ મારી દેવી હા મારી દેવી હા મારી મહાસાલી રાજના ચાદારની મારી મહાસાલી રાજના ચાદારની હા બાબા પાગલ પાગલ મોરલા કહેવાય બાપ.
થઈ ગઈ છે હડાવીને આજ આવી ગઈ મેનુભાઈ છે ને એમાં અત્યારે વેનુભાઈ ફુરાણાને પાંચથી રાત હગતડીની જગ્યામાં યાદ કર્યું હતા જાની જોતા વાટ શેરીમાં હવા મળ્યા ઉગડ્યા રૂજ્યાના હાડ ખુશી નો હોય કોઈ દી કામ નહીં દૂધે ધોવે કોઈલા કોઈ દી રૂપાળા નો થાય નથી હા એ તો વનરાની માલ પર એક રાજા હારા હોય ને એટલે પ્રજા સુધરી જ જાય અને પછી હું ખાવા પીવા માંડું ને પછી માલી પ્રજા બગડવા માંડે કા ખાવા માંડે આપણે શરૂ કરી દઈએ આવો ઘેલો વડલો ને ઘેલી આવા ઘેલા કુટુંબમાં મારો બાપ દો હે મીઠું સાયરો છે હુરાડા બાપ આગદડી ના માંડવે અત્યારે ક્યાળા શોવી જોયું તને બાપ એવી આંગળી પકડીશ મારા બાપની રેનો ચાલુ હું તો મારી ડગમગતી રે સાલ ગો હે